Hello students, good morning. In our four poems, this is first poem, The River, on the page number 124. Let's start without waste of time. It divided into four stanza. We are doing from the first stanza. આ પોમની અંદર જીવનના ચાર ફેઝ ચાર કાળને દર્શાવે છે. Childhood, youth, middle-aged man and eternity. So let's start. Yes, now it's visible clearly. River, river, little river, bright you sparkle on your way, over the yellow pebbles dancing, through the flowers and foliage glancing, like a child at play. River, river, swelling river, on you rush through rough and smooth, louder, faster, brawling, leaping, over rocks by rose banks sweeping, like an impetuous youth. River, river, brimming river, broad and deep and still as time, seeming still, yet still in motion, tending onward to the ocean, just like mortal prime. River, river, headlong river, down you dash into the sea that line had never sounded, sea that sail had never rounded, like a eternity. Now it's an explanation from the first stanza. River, river, little river. અહીં નદીની વાત કરી છે કે નદી નદી નાનકડી નદી. આપણે વાત કરી કે નદીને જીવનના ચાર ફેઝ સાથે સરખાવ્યું છે. તો ફર્સ્ટ સ્ટાન્ઝા સુધીમાં તેને બાળપણ એટલે કે ચાઇલ્ડહુડ સાથે સરખાવ્યું છે. જેમ એક બાળક હંમેશા ખુશ રહેતું હોય, આનંદથી ચમકતું હોય, નાચતું કૂદતું હોય અને બાળક છે એ પ્રકૃતિની હંમેશા નજીક હોય, તેને પાંદડાઓ અને ફૂલો જોવા ખૂબ ગમતા હોય. તે જ રીતે અહીં નદી છે કે જે પોતાના ઉદ્ગમ સ્થળેથી જ્યારે નીકળે છે ત્યારે કંઈક આવી જ લાગે છે. કેવી રીતે? બ્રાઇટ યુ સ્પાર્કલ ઓન યોર વે, કે તારા રસ્તામાં તું ખૂબ ચમકતી જાય છે. ઓવર ધ યલો પેબલ્સ ડાન્સિંગ, અને જ્યારે નદીના પથ્થરો ખૂબ રંગબેરંગી અને હોય ને તો એવા પથ્થરો પરથી પેબલ્સ પરથી યલો પેબલ્સ પરથી જ્યારે પસાર થાય ત્યારે જાણે કે એક બાળક નાચતું હોય તેવી રીતે ડાન્સ કરતી હોય નદી એવું લાગી રહ્યું છે. થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિએજ ક્લેન્સિંગ, કે જે ફૂલોના કિનારે આવેલા જે ફૂલો છે તેને ત્યાં એના તરફથી જે જોતી હોય નદી એવું લાગી રહ્યું છે. દેન નેક્સ્ટ સ્ટાન્ઝા. River, river, swelling river, on you rush through rough and smooth, louder, faster, brawling, leaping, over rocks by rose banks sweeping, like impetuous youth. અહીં નદીને યુથ સાથે સરખાવી છે. યુથ એટલે કે યુવાની. નદી જ્યારે આગળ વધે છે ચાઇલ્ડહુડમાંથી ત્યારે પોતાના યુથમાં યુવાનીમાં હોય તેવું લાગી રહ્યું છે. આ સમયગાળો એટલે વ્યક્તિના જીવનનો 12થી 24 વર્ષનો એજનો સમયગાળો છે. ચાઇલ્ડહુડ પર્સનાલિટીમાંથી એક નવી જ પર્સનાલિટી અહીં ક્રિએટ થાય છે. વ્યક્તિ એ કેવું દોડતું થઈ જાય, મતલબ કે રસ્તો સમતલ હોય કે ખરબચડો, રફ પાથ હોય કે સ્મૂથ પાથ હોય તેના જીવનમાં, બસ એ એક જગ્યાએ બેસી રહેવું તેને ગમતું નથી. તો આ યુવાનીનો તનગનાટ દર્શાવે છે. આ જ રીતે નદી પણ કંઈક અહીં જ્યારે ઉદ્ગમ સ્થળેથી આગળ વધે છે ત્યારે કંઈક આવી જ લાગી રહી છે. કેવી? તો ઓન રસ થ્રુ રફ એન્ડ સ્મૂધ, કે કોઈ પણ રસ્તો હોય રફ હોય કે સ્મૂધ, પરંતુ નદી છે તે ખૂબ દોડતી હોય એવું લાગી રહ્યું છે. દેન લાઉડર, ફાસ્ટર, બ્રોલિંગ એન્ડ લીપિંગ, તે ખડખડાટ વહ્યા જ કરે છે. Over the rocks by rose banks
એ પથ્થરો પરથી અને રોઝ બેંક્સ ફૂલોના જે કિનારાઓ છે ત્યાંથી પસાર થતી હોય તેવું લાગી રહ્યું છે. તો આ યુથની ઇમ્પેશિયસ યુથ એટલે કે જેની અંદર ધીરજ હોતી નથી, તે જ રીતે અહીં નદીને સરખાવી છે ને આ સ્ટાન્ઝામાં. ત્યારબાદ then third stanza again reading. River, river, brimming river, broad and deep and still as time, seeming still yet still in motion, tending onward to the ocean, just like a mortal prime. એટલે મોર્ટલ પ્રાઇમ મતલબ કે અહીં મિડલ એજના વ્યક્તિ સાથે નદીને સરખાવી છે. મિડલ એજ મતલબ વ્યક્તિની કેરેક્ટરિસ્ટિક્સ એ કેવી હોય કે તે વિશાળ હૃદય રાખતા વ્યક્તિ બનતા શીખી જાય છે. સમય સાથે કઈ રીતે જીવવું તે તેમાં સ્થિર હોય છે. નાની નાની મુશ્કેલીઓથી ક્યારે ડરી જતા નથી. લાગે સ્થિર પણ સતત એ વ્યક્તિ છે મિડલ એજ એ પ્રયત્નશીલ હોય. જીવનના ઘટનાક્રમમાંથી આ ઘટનાક્રમમાંથી પણ તે આગળ હંમેશા વધતા રહે છે. વ્યક્તિ મિડલ એજમાં હોય ત્યારે તે સંબંધો, વ્યવહાર, પોતાની ફરજો તેમજ પોતાની વિવિધ ભૂમિકાઓ, જેમ કે પુરુષ હોય તો તે પિતા તરીકે, પુત્ર કે ભાઈ, અને સ્ત્રી હોય તો તે મિડલ એજમાં માં, પત્ની, બહેન, આવી રીતે વિવિધ ભૂમિકાઓ સારી રીતે સમજીને ભજવે છે. તે જ રીતે અહીં નદીની વાત કરી છે કે જેમ સમુદ્ર તરફ તે નદી આગળ વધે છે તેમ તે બ્રોડ એન્ડ ડીપ થતી જાય છે. એન્ડ સ્ટીલ એઝ ટાઈમ, સમય સાથે સ્થિર થાય છે. સિમિંગ સ્ટીલ, તે સ્થિર લાગે છે. બટ યેટ સ્ટીલ ઇન મોશન, તે મોશનમાં એટલે કે આગળ તો વધતી જ રહે છે એટલે ગતિમાં પણ હોય છે પણ દેખાવે તે સ્થિર લાગે છે. ટેન્ડિંગ ઓનવર્ડ ટુ ધ ઓશન, તે દરિયા કે તરફ એ હંમેશા આગળ વધતી હોય છે. નદી છે આખરે અંતે તે દરિયાને મળતી હોય. જસ્ટ લાઇક મોર્ટલ પ્રાઇમ, કે જેમ મિડલ એજ્ડ મેન છે તે એટર્નિટી તરફ, પોતાની મંજિલ તરફ, ડેસ્ટિનેશન તરફ જેમ વ્યક્તિ આગળ વધતું હોય તે જ રીતે અહીં નદીની કેરેક્ટરિસ્ટિક્સ દર્શાવી છે. Then in the last stanza, river, river, headlong river, down you dash into the sea that line had never sounded, sea that sail had never rounded, like a eternity. અહીં નદીને એટર્નિટી સાથે સરખાવી છે એટલે કે અનંતકાળ, નિરંતર, કે જેનો સમય છે એ પૂરો થતો જ નથી. દરિયો કે જે અમાપ છે, જેનો પ્રવાસ નિરંતર છે એટલે કે ચાલ્યા જ કરે. તે જ રીતે વ્યક્તિ જ્યારે મિડલ એજ પૂરું કરીને પોતાના જીવનમાં સંપૂર્ણ રીતે જીવી લીધું હોય, બાળપણ હોય, ચાઇલ્ડહુડ, યુથ એન્ડ મિડલ એજ, ત્યારે આ ફેઝ જોયા હોય તો હવે તે અમાપ તરફ આગળ વધે છે, પોતાના ડેસ્ટિનેશન તરફ એટલે કે ઈશ્વર તરફ. તેમાં જ ભળી જવા અને મળી જવા. It is in the same way in this poem, in this stanza, down you dash into the sea. જ્યારે તે દરિયાને મળે છે નદી, sea that line had never sounded, ત્યારે દરિયામાં મળ્યા પછી ક્યાંય પાણી છે એ અલગ થતું નથી, બંને સેમ જ લાગે છે. sea that sail had never rounded, ક્યાંય પોતાનો સાઉન્ડ, પોતાનો અવાજ કાંઈ અલગ ઓળખાતો નથી, બંને સેમ એકરૂપ થઈ જાય છે નદી અને દરિયો. તો અહીં એટર્નિટી સાથે સરખાવી છે. Now let's see, it's a question from the first stanza. What does the river do over the pebbles? Pebbles પર કેવી રીતે જાય છે, શું કરે છે? The river goes dancing over the pebbles. આવી રીતે લખશું. નેક્સ્ટ ક્વેશ્ચન, through what does the river glance? નદી છે એ શાનામાંથી જુએ છે? Through the flowers and foliage glancing. So we can write the river glances through the flowers and foliage. Next question, to whom is the river compared? The river is compared to
playful child. Next rhyming word from this stanza. Which are these? Way, play, dancing, cleansing. In the next stanza, question is, what does swelling river means? Swelling river નો મતલબ શું થશે? Swelling river means growing river. Grow કરવું. Next is, how does the river flow over the rocks? Rocks પરથી કઈ રીતે flow વહે છે? The river flows louder, faster, brawling and leaping over the rocks. How does the river flow by the rose banks? ફૂલોના કિનારા, ગુલાબના જે રોઝ છે તેના બેંક્સ કિનારા પરથી તે કઈ રીતે વહે છે? The river is sweeping by the rose banks. These things. Then, to whom is the river compared? In this stanza, river is compared to impetuous youth. What does the see the rhyming words from this stanza? Leaping, sweeping, smooth, youth. Two words rhymed with two other words. Then this stanza questions, what does brimming river means? Brimming rivers no matlab શું થશે? Brimming river means overflowing river. Overflow થવું. Towards what is the river flowing? River is flowing towards કોના તરફ જાય છે? Towards the ocean. Onwards the ocean. Towards the ocean. To whom is the river compared? River ને અહીં કોની સાથે compare કરવામાં આવ્યું છે? The river is compared to middle-aged man. Mortal prime ની જગ્યાએ લખશું middle-aged man. Write the rhyming words in this stanza. Which are that? Motion, ocean, time, prime. Okay, now next stanza. Where does the river dash into? નદી છે એ કોનામાં મળી જાય છે? Dash into the sea. So you can write that the river dashes into the sea. To what is the sea compared? દરિયાને કોની સાથે સરખાવ્યું છે? Compared to eternity. What does the poet compares the sea to eternity? The poet compares the sea to eternity because the depth of the sea can never be measured and it keeps on flowing endlessly. કેમ કે દરિયાને માપી શકાતો નથી. Rhyming words here. Sounded and rounded. Now see, it's a glossary. Sparkle, shining with a bright reflect light. ચમકવું, ચમકતું. Pebbles, small stones, નાના જે પથ્થરો હોય તે. Foliage, plants, leaves. નાના છોડના પાંદડાઓ. Brawling, fighting and struggling. Leaping, jumping, jump કરવું. Impatious, with a force કે જે ધીરજ ન હોય તેવું. Brimming, completely full. Tending, be inclined. Opposite words. Louder. Can you say what is the opposite word of louder? Softer.
Louder opposite word is a softer. Faster, slower. Broad, broad એટલે વિશાળ. So narrow, narrow એટલે સાંકડું. Deep, shallow. Deep એટલે ઊંડું અને ઉપર છેલ્લું હોય. That is shallow. SHALLOW. Wider, ખૂબ પહોળું હોય તેવું. તો એનું થશે સાંકડું. Narrower. NARROWER. Now rhyming words again here. Dancing, glancing. Third one is a prancing. Leaping, sweeping, ripping. Motion, ocean, commotion. Arrow, narrow, borrow. Time, prime, lime.